ગુડ મોર્નિંગ બાળકો. કુટ પ્રશ્નોની વાત ચાલતી હતી. આજે આગળ પાછા બીજા કુટ પ્રશ્નો લઈએ. બરાબર છે, ખૂબ સરળ છે. સૂત્રની રીતે કામ કરીએ છીએ, વેન આકૃતિથી પણ કામ કરીએ છીએ. લગભગ 1 કે 2 દિવસમાં ચેપ્ટર પૂર્ણ થવા જઈ રહ્યું છે. બરાબર છે, તૈયારી બધાની ખૂબ સારી છે. રાઇટિંગમાં પણ ઉત્તર સુધારો થતો જાય છે અને રેગ્યુલર હોમવર્ક તમે મોકલો જ છો. બરાબર છે. ગઈકાલે મેં એક વર્કશીટ મૂકી, વર્કશીટ પણ કમ્પ્લીટ કરવાની. એમાં કઈ ડિફિકલ્ટી હોય તો મને કોલ કરી શકો છો અથવા WhatsApp પર પણ મોકલી શકો છો. બરાબર છે. હવે આગળ બીજા કોઈ પ્રશ્નની વાત કરી લઈએ. સ્વાધ્યાય 1.6 નો 7મો દાખલો. રકમ કંઈક આવી છે 65 વ્યક્તિઓના જૂથમાં, એટલે કુલ વ્યક્તિ કેટલા છે 65. આ થઈ ગયું ફિક્સ 65 વ્યક્તિઓનું જૂથ, એટલે કુલ વ્યક્તિ 65 છે. એમાંથી 40 વ્યક્તિને ક્રિકેટ પસંદ છે. એટલે 40 વ્યક્તિઓ કેવા છે કે જેને ક્રિકેટ પસંદ હોય અને 10 વ્યક્તિ એવા છે જેમને ક્રિકેટ અને ટેનિસ એ બંને પસંદ છે. એટલે અહીંયા આગળ ગણ કોઈ આપેલો નથી, એ ગણ કે બી ગણ કશું જ આપ્યું નથી. આપણે એને સૌપ્રથમ ડિફાઇન કરવું પડશે. બરાબર છે. 10 વ્યક્તિને ક્રિકેટ અને ટેનિસ બંને પસંદ છે. કેટલી વ્યક્તિઓ, બહુ જ સારો શબ્દ છે, માત્ર ટેનિસ પસંદ કરે છે. માત્ર ટેનિસ. કાલે એક દાખલો આપણે ગણ્યો હતો. બરાબર છે. તમે અહીંયા આગળ એના જેવો છે, માત્ર ટેનિસ પસંદ કરતા વ્યક્તિ, પરંતુ ક્રિકેટ પસંદ કરતા નથી. એટલે એવા વ્યક્તિઓ કે જેમને માત્ર ટેનિસ પસંદ છે, ક્રિકેટ નહીં. હજુ આગળ પ્રશ્ન છે કેટલા ટેનિસ પસંદ કરે છે. હવે આ પ્રશ્ન છે એની અંદર કેટલા લોકો ટેનિસ પસંદ કરે છે, એનો મતલબ ટેનિસ પસંદ કરતા હોય એવા લોકો અને ટેનિસ અને ક્રિકેટ એ બંને પસંદ કરતા હોય એવા લોકો પણ આવી જાય. ઉપરના પ્રશ્નોમાં માત્ર લખ્યું છે ટેનિસ, માત્ર ટેનિસ, એટલે ફક્ત ટેનિસ, બીજી કોઈ ગેમ નહીં. અને અહીંયા આગળ ખાલી ટેનિસ લખ્યું છે તો એનો મતલબ ટેનિસ પણ હોઈ શકે, ટેનિસ અને ક્રિકેટ પણ હોઈ શકે. એટલે બે ગેમ પસંદ હોય એવા લોકો પણ અહીંયા આગળ આવી શકે. આગળ 65 પૈકી દરેક વ્યક્તિ આ બે પૈકી ઓછામાં ઓછી એક રમત પસંદ કરે છે. એટલે કુલ 65 વ્યક્તિઓ છે. 65 વ્યક્તિ કંઈક ને કંઈક ગેમ તો પસંદ કરે છે. કાં તો ક્રિકેટ પસંદ કરે છે, કાં તો ટેનિસ પસંદ કરે છે. 65 માંથી કોઈ વ્યક્તિ એવો નથી કે જેને એક પણ રમત પસંદ ન હોય. ઓકે, તો અહીંયા આગળ આપણે શરૂઆત કરીએ આન્સર થી. સૌપ્રથમ આપણે ગણ A ધારી લઈએ. ગણ A ક્રિકેટ પસંદ કરતા વ્યક્તિઓનો ગણ. અને અહીંયા આગળ બી ધારીશું ટેનિસ પસંદ કરતા વ્યક્તિઓનો ગણ. હવે અહીંયા આગળ 65 વ્યક્તિ આપી છે, એટલે 65 વ્યક્તિ કેવા છે કે એમ લોકોને ક્રિકેટ ગમતું હોય અથવા ટેનિસ પણ ગમતું હોય. બંનેમાંથી કંઈક તો એવું હશે કે જે લોકો પસંદ કરે છે. તો એનો મતલબ જે ઇન્ફોર્મેશન આપી છે લખી દઉં. હવે તો અહીં નંબર ઓફ A યોગ B બરાબર 65 આવું આપેલું છે. આગળ 40 લોકોને ક્રિકેટ પસંદ છે, તો ક્રિકેટ પસંદ કરતા વ્યક્તિઓ એટલે ગણ A, તો નંબર ઓફ A થયા 40. અને આગળ આપ્યું છે 10 વ્યક્તિને ક્રિકેટ અને ટેનિસ બંને પસંદ છે, એટલે એનો મતલબ 10 વ્યક્તિઓ ગણ A માં પણ આવે છે અને ગણ B માં પણ આવે છે. અને એટલે આવશે વચ્ચે છેદ, તો નંબર ઓફ A છેદ બરાબર 10. હવે આગળ બીજી કોઈ જ ઇન્ફોર્મેશન નથી. વેન આકૃતિ દોરી દે, ખૂબ સરળ દાખલો થઈ જશે. જોઈએ છે, વેન આકૃતિ દોરી દઉં છું. આ થઈ ગયું આપણો સાર્વત્રિક ગણ U. કુલ અહીંયા આગળ બે ગણ છે, એટલે અહીંયા આગળ બે વર્તુળ દોરવા પડશે. આ પહેલું વર્તુળ એટલે ગણ A, આ બીજું વર્તુળ એટલે ગણ B. તો આ થઈ ગયો A અને આ થઈ ગયો B. શરૂઆત આપણે ક્યાંથી કરીએ છીએ તો કે છેદગણથી. તો A છેદ B 10 છે, તો આ છેદગણ વાળો ભાગ છે, તો અહીંયા આગળ આવી ગયા 10 ઘટકો. હવે ધ્યાન રાખો, ગણ A માં 40 ઘટક છે. ગણ A માં 40 ઘટકો છે, તો અહીંયા તો 10 તો ઓલરેડી આવી ગયા. તો બાકી કેટલા વધ્યા તો કે બાકી વધ્યા 30. એટલે ગણ A ના 40 ઘટકો થઈ ગયા. હવે આગળ A યોગ B માં 65 ઘટકો છે, એટલે આ બધા જ ભાગમાં થઈને ટોટલ 65 ઘટકો થાય. તો અહીંયા આગળ 30 ને 10 40 તો થઈ જ ગયા. તો બાકી કેટલા રહે 65 માંથી 40 ગયા
તો બાકી રહે 25. તો આ ભાગ જે છે એની અંદર ઘટકો આવશે કુલ 25. બરાબર છે? ખાસ ધ્યાન રાખો અહીંયા આગળ a છેદ b માં 10 ઘટક, a માં 40 ઘટક છે પણ 10 તો અહીં ઓલરેડી આવી ગયા હતા એટલે અહીંયા આગળ રહેશે 30 અને a યોગ b એની અંદર કુલ 65 ઘટકો છે. 30 ને 10 40 તો આપણને દેખાય છે, તો બાકીના ઘટકો અહીંયા આગળ આવશે. હવે આપણો પ્રશ્ન માત્ર ટેનિસ પસંદ કરતા, તો અહીંયા આગળ જે 25 ઘટકો છે એ ઘટકો માત્ર આ જગ્યા પર છે, અહીંયા આગળ b એટલે કે માત્ર ટેનિસ વાળા આવશે. 30 ઘટકો છે એ માત્ર ક્રિકેટ વાળા આવશે અને આ 10 ઘટક એ ક્રિકેટ અને ટેનિસ બંને વાળા આવશે. હવે અહીંયા આગળ ધ્યાન રાખો આ 25 વ્યક્તિઓ એવા હશે કે જે લોકોને માત્ર ટેનિસ પસંદ છે, પણ ટેનિસ પસંદ હોય એવા વ્યક્તિઓ તો ગણ B ની અંદર બધા જ વ્યક્તિ છે કે જેમને ટેનિસ પસંદ છે. તો આગળ ગણ B ની અંદર ટોટલ ઘટકો જો 25 અને 10 35 ઘટકો એવા છે કે જેમને ટેનિસ પસંદ છે. માત્ર ક્રિકેટ પસંદ હોય એવા 30 વ્યક્તિ અને ક્રિકેટ પસંદ હોય એવા 30 ના 10 40. તો અહીંયા આગળ પહેલો પ્રશ્ન કેટલા વ્યક્તિને માત્ર ટેનિસ પસંદ છે, તો therefore માત્ર ટેનિસ પસંદ હોય તેવા કુલ વ્યક્તિઓ બરાબર માત્ર ટેનિસ, તો અહીંયા આગળ આવશે 25. અને બીજો પ્રશ્ન હતો કેટલા ટેનિસ પસંદ કરે છે, તો અહીંયા આગળ માત્ર હતું. હવેનો પ્રશ્ન એવો છે ટેનિસ પસંદ કરતા વ્યક્તિઓ, ટેનિસ પસંદ હોય તેવા કુલ વ્યક્તિઓ બરાબર આ 10 અને આ 25 એનો સરવાળો, તો 10 અને 25 એટલે અહીંયા આગળ મળ્યા 35. તો એનો મતલબ એવો છે માત્ર ટેનિસ એટલે આ માત્ર ટેનિસ અને આ થાય ટેનિસ વાળા, એમાં માત્ર ટેનિસ વાળા પણ આવી જાય અને આ 10 વ્યક્તિ એવા છે કે જેમને ટેનિસ અને ક્રિકેટ બંને પસંદ છે, એ લોકોને પણ ટેનિસ તો પસંદ છે જ. એટલે અહીંયા આગળ આયા કુલ 35 ઘટકો. બરાબર છે? બહુ સરળ દાખલો હતો. વેન આકૃતિથી આપણે કામ કર્યું એટલે ઈઝી થઈ ગયો. નેક્સ્ટ એક્ઝામ્પલ લઈએ છે સ્વાધ્યાય 1.6 નો છેલ્લો દાખલો એટલે કે 8મો દાખલો. રકમ કઈક આવી છે એક સમિતિમાં 50 વ્યક્તિઓ ફ્રેન્ચ બોલે છે. એટલે 50 વ્યક્તિઓ અહીં આગળ એવા છે કે જે ફ્રેન્ચ ભાષા બોલે છે, આગળ 20 વ્યક્તિઓ સ્પેનિશ ભાષા બોલે છે અને 10 વ્યક્તિઓ બંને ભાષા, બંને સ્પેનિશ અને ફ્રેન્ચ બંને ભાષા બોલે છે. કેટલી વ્યક્તિઓ આ બે ભાષામાંથી ઓછામાં ઓછી એક ભાષા બોલી શકે છે એ આપણો પ્રશ્ન છે. તો એનો મતલબ આપણે શું થયું, તો સૌપ્રથમ આપણે અહીં આગળ ગણ ડિફાઇન કરીએ. અહીં કયો ગણ ફ્રેન્ચ વાળા વ્યક્તિઓ કયો ગણ દર્શાવે છે એ કશું જ આપ્યું નથી. તો સૌપ્રથમ અહીં આગળ ગણ દર્શાવી દઈએ. તો અહીં આગળ ગણ A લખી દઉં. ધારો કે ગણ A ફ્રેન્ચ બોલતા વ્યક્તિઓનો ગણ અને B આવશે સ્પેનિશ બોલતા વ્યક્તિઓનો ગણ. ઓકે, જે ઇન્ફોર્મેશન આપી છે એ પહેલા લખી દઈએ. 50 વ્યક્તિ ફ્રેન્ચ બોલે છે તો અહીં આગળ ઇન્ફોર્મેશન આપી છે નંબર ઓફ A ઇક્વલ ટુ 50. સ્પેનિશ વાળા 20 તો નંબર ઓફ B બરાબર 20. અને પછીની ઇન્ફોર્મેશન આપી છે 10 વ્યક્તિ બંને ભાષા બોલે છે એટલે ફ્રેન્ચ પણ બોલે છે અને સ્પેનિશ પણ બોલે છે. તો એવા વ્યક્તિઓ છે કે જે ગણ A અને ગણ B માં છે, તો એનો મતલબ થયો નંબર ઓફ A છેદ B બરાબર 10. હવે આપણો પ્રશ્ન કે બંને ભાષામાંથી ઓછામાં ઓછી એક ભાષા કેટલા વ્યક્તિ બોલી શકે છે, તો શોધવાનું શું? બેમાંથી એક ભાષા પૈકી ઓછામાં ઓછી એટલે કાં તો ફ્રેન્ચ બોલતું હોય, કાં તો સ્પેનિશ બોલતું હોય, કાં તો બંને બોલતું હોય. બરાબર છે? કાં તો ફ્રેન્ચ હોય, કાં તો સ્પેનિશ હોય, કાં તો બંને. તો ઓબ્વિયસ છે. તો એ કયો ગણ થયો? તો કે A યોગ B. તો અહીંયા આગળ આપણે શોધવાનું છે A યોગ B માં કેટલા ઘટકો છે. તો અહીંયા આગળ પણ સેમ વેન આકૃતિ આપણે દોરી દઈએ. દાખલો ખૂબ સરળ થઈ જશે. સૂત્રની મદદથી પણ કામ કરી શકો છો. બરાબર છે? આ વેન આકૃતિ દોરી. અહીંયા સાર્વત્રિક ગણ U, આ ગણ A અને બીજો આવી ગયો આ ગણ B. અહીંયા લખી દઉં છું A,
આ થઈ ગયો b. આગળ હવે a છેદ b, a છેદ b માં કેટલા ઘટકો છે? 10. મેં અહીં આગળ લખી દીધા. બરાબર છે. ગણ a માં 50 ઘટક છે, તો ગણ a જે વર્તુળ છે એમાં ટોટલ 50 ઘટકો હોવા જોઈએ. 10 તો ઓલરેડી આવી ગયા, તો હવે રહ્યા 40, થઈ ગયા 50. ગણ b માં 20 ઘટકો છે, અહીંયા 10 આવી ગયા, તો બાકી રહ્યા 10 એ અહીંયા આગળ લખી દઉં. એટલે ગણ a ના 50 ઘટક થઈ ગયા, b માં 20 ઘટક થઈ ગયા અને a છેદ b માં 10 ઘટકો થઈ ગયા. પછી a યોગ b કેટલા ઘટકો થાય? 40 10 10. દાખલો આપણો પૂરો થઈ ગયો. બરાબર છે. તો અહીંયા આગળ આપણે લખી શકીએ therefore number of a યોગ b બરાબર 40 10 10 બરાબર 60. તો 60 વ્યક્તિ એવા છે કે જે બે ભાષામાંથી ઓછામાં ઓછી એક ભાષા બોલી શકે છે. તો અહીંયા લખીએ therefore 60 વ્યક્તિઓ આ બે ભાષામાંથી ઓછામાં ઓછી એક ભાષા બોલી શકે છે. અહીંયા આગળ આપણો દાખલો કમ્પ્લીટ થઈ ગયો. બહુ સરળ દાખલો હતો. આનો આન્સર આવે છે 60 વ્યક્તિ. નેક્સ્ટ બહુ સારો દાખલો છે, ખૂબ સારો દાખલો છે, છેલ્લે સમજવાનું બહુ સારું છે. ચાલો એ પહેલા સેજ ડિસ્કસ કરીએ. ગણ a છે અને ગણ b છે. બરાબર છે. બે ગણ આપેલા છે a અને b. તો ઓબ્વિયસ છે a છેદ b માં કેટલા ઘટકો હોય? તો a અને b કરતા તો ઓછા જ ઘટકો હશે. ફરી કહું છું, a અને b કરતા ઓછા ઘટકો શેમાં હશે? a છેદ b માં, અથવા સમાન પણ હોઈ શકે. a યોગ b માં કેટલા ઘટકો? તો કે a યોગ b માં ઘટકો a ની અંદર ઘટકો અને b ની અંદરના ઘટકો એના કરતા વધારે જ હશે. ગણ a યોગ b માં ગણ a અને ગણ b ના ઘટકોની સંખ્યા કરતા વધારે સંખ્યા a યોગ b માં હશે. અને એના કરતા પણ વધીને વાત કરીએ તો a યોગ b કરતા વધારે ઘટકો શેમાં? તો તમે કહેશો સાર્વત્રિક ગણ u. એટલે સૌથી વધારે ઘટકો છે સાર્વત્રિક ગણ u માં, એના પછી a યોગ b માં, એના પછી ab અને સૌથી ઓછા ઘટકો ક્યાં આવશે? a છેદ b ની અંદર. ચાલો અહીં આગળ વાત કરીએ. એક બજાર સંશોધન જૂથે 100 ઉપભોક્તાઓની મોજણી કરી. 1000 ઉપભોક્તાઓની મોજણી કરી. મોજણી કરી એટલે શું? તો કે સર્વે કર્યો. કઈક ઇન્ફોર્મેશન માટે લોકો જોડે વાત કરી છે, સર્વે કર્યો છે. એમાંથી શોધ્યું કે 720 ગ્રાહકોને ઉત્પાદન A પસંદ છે. 720 ગ્રાહકો એવા છે કે જેમને ઉત્પાદન A પસંદ છે, 450 લોકોના ઉત્પાદન B પસંદ છે. એટલે એનો મતલબ સર્વે શેનો કર્યો? તો કે ઉત્પાદન A અને ઉત્પાદન B પસંદ હોય એવા વ્યક્તિઓની સંખ્યા માટે એ લોકોએ પ્રયત્ન કર્યો અને સર્વે કર્યો. તો એમાંથી આપણને મળે 720 ગ્રાહકોનું ઉત્પાદન A ગમે છે, પસંદ છે. 450 વ્યક્તિઓનું ઉત્પાદન B પસંદ છે. પ્રશ્ન બહુ સારો છે. બંને ઉત્પાદન પસંદ કરનારા ઉપભોક્તાની ન્યૂનતમ સંખ્યા કેટલી? એટલે ઓછામાં ઓછા એવા કેટલા ઉપભોક્તા, કેટલા વ્યક્તિઓ છે કે જેમને બંને ઉત્પાદન ગમે છે? તો અહીંયા આગળ ગણ પહેલા ધારી લઈએ. તો ધારો કે ગણ A, તો ઉત્પાદન A પસંદ હોય તેવા ઉપભોક્તાઓનો ગણ. અને B, તો અહીંયા આગળ આપણે લખ્યું ઉત્પાદન B પસંદ હોય તેવા ઉપભોક્તાઓનો ગણ. હવે જે ઇન્ફોર્મેશન આપી છે એ લખી દઈએ. તો અહીંયા આવશે નંબર ઓફ A. તો અહીં નંબર ઓફ A બરાબર છે, એમાંથી 720 લોકોનું ઉત્પાદન A ગમ્યું તો નંબર ઓફ A થઈ ગયા 720. ઉત્પાદન B ગમ્યું હોય એવા 450, એટલે નંબર ઓફ B બરાબર 450. હવે જે 1000 આપ્યું છે એ 1000 એ શું હશે? તો અહીંયા આગળ એવું કશું જ લખ્યું નથી કે આ 1000 લોકોમાંથી દરેકને ઓછામાં ઓછું એક ઉત્પાદન ગમ્યું જ છે. તો અહીંયા આગળ આપણે એને કહી શકીએ નંબર ઓફ U. બરાબર, નંબર ઓફ U આપેલા છે 1000.
ઓકે, હવે બંને ઉત્પાદન પસંદ કરનારા ઉપભોક્તાની ન્યૂનતમ સંખ્યા કેટલી, એટલે કે આપણે શોધવાનો છે નંબર ઓફ A છેદ B માં ઓછામાં ઓછા કેટલા વ્યક્તિ આવે. ચાલો સૌપ્રથમ A યોગ B નું સૂત્ર ઉપયોગ કરીએ, પછી બીજી વાત કરીએ છે. તો હવે નંબર ઓફ A યોગ B બરાબર નંબર ઓફ A પ્લસ નંબર ઓફ B માઈનસ નંબર ઓફ A છેદ B. નંબર ઓફ A આપણે જાણીએ છે 720 વત્તા નંબર ઓફ B પણ જાણીએ છે 450 ઓછા નંબર ઓફ A છેદ B. 720 વત્તા 450 થશે 1170 ઓછા નંબર ઓફ A છેદ B. તો A યોગ B માં કેટલા ઘટકો? તો 1170 ઓછા નંબર ઓફ A છેદ B. પણ હવે આપણે જાણીએ છે કે અહીં નંબર ઓફ U હંમેશા મોટા હોય કોના કરતા? નંબર ઓફ A યોગ B કરતા. બરાબર છે? નંબર ઓફ U ના ઘટકો A યોગ B જેટલા હોય અથવા એના કરતા વધારે હોય. તો અહીંયા લખી દઉં નંબર ઓફ U એવા ને એવા ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ નંબર ઓફ A યોગ B એટલે 1170 ઓછા નંબર ઓફ A છેદ B. હવે નંબર ઓફ U આપણે જાણીએ છીએ 1000, તો અહીંયા લખી દો 1000 ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ 1170 ઓછા નંબર ઓફ A છેદ B. હવે નંબર ઓફ A છેદ B આ બાજુ આવે તો થઈ ગયા પ્લસ, તો નંબર ઓફ A છેદ B ઇઝ ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ 1170 1000 ગયા સામે, એટલે અહીંયા આગળ આપણને મળ્યા નંબર ઓફ A છેદ B ઇઝ ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ 1170 માંથી 1000 જાય તો 170. તો એનો મતલબ A છેદ B ની સંખ્યા 170 અથવા તેના કરતા વધારે. તો એનો મતલબ તો બંને ઉત્પાદન પસંદ કરતા ઉપભોક્તાની સંખ્યા ઓછામાં ઓછી 170 એટલે કે ન્યૂનતમ 170 થશે. તો અહીં આપણે એક વાક્ય લખવાનું છે, બંને ખાસ ધ્યાન રાખજો, બંને ઉત્પાદન પસંદ કરતા ઉપભોક્તાની ન્યૂનતમ સંખ્યા 170 છે. આ વાક્ય તમારા માટે બાકી રાખ્યું છે. ઓકે, હજુ આગળ કોઈ પ્રશ્નો લઈશું જ આપણે. ઓકે, ચાલો આગળના કોઈ પ્રશ્નોની વાત કરીએ. આ પણ ખૂબ સરળ છે. વેન આકૃતિથી અમુક થિયરિટિકલી જોઈ લઈએ કેવી રીતે ગણાય છે. ઉદાહરણ 33 લઈએ છે. બરાબર છે? બહુ સારું ઉદાહરણ છે. થોડીક તમને વધારે આઈડિયા આવશે. પછી સ્વાધ્યાય 1 ના કેટલાક દાખલા લઈશું. પહેલા લઈએ છે ઉદાહરણ 33. 500 મોટર માલિક વિષયક સંશોધનમાં માલુમ પડ્યું કે કુલ કેટલા વ્યક્તિ છે? 500. બરાબર છે? 500 મોટર માલિક વિષયક સંશોધનમાં માલુમ પડ્યું કે એ પ્રકારની મોટરના માલિકોની સંખ્યા 400 છે. એટલે અહીંયા આગળ વ્હીકલ ગાડીની વાત કરી છે, મોટરની વાત કરી છે. બરાબર છે? કેટલાક લોકો જોડે મોટર છે એમાં, એટલે એવા કુલ 500 વ્યક્તિઓનું સંશોધન એટલે સર્વે કર્યું ડાયરેક્ટલી. કુલ 500 વ્યક્તિઓનો સર્વે કર્યો છે એવું કહેવામાં આવે છે. એમાં એ પ્રકારની મોટર હોય એના માલિકોની સંખ્યા 400 છે. તો 400 વ્યક્તિ એવા છે કે જેમની જોડે એ પ્રકારની મોટર છે એટલે કે એના માલિક છે. આગળ બી પ્રકારની મોટરના માલિકોની સંખ્યા 200 છે. એટલે બી પ્રકારની મોટર જેમની પાસે છે એવા કુલ 200 વ્યક્તિઓ છે. જ્યારે 50 મોટર માલિકો A અને B બંને પ્રકારની મોટર ધરાવે છે. એટલે 50 વ્યક્તિ એવા છે કે જેમની જોડે મોટર A અને મોટર B બંને છે. બરાબર છે? કુલ 500 વ્યક્તિની સર્વે કર્યો છે. બરાબર છે? એમાં A પ્રકારની મોટરના માલિકોની સંખ્યા 400, B પ્રકારના મોટરના માલિકોની સંખ્યા 200, 50 A અને B બંને મોટરના માલિકો. અને અહીંયા આગળ આપણો પ્રશ્ન છે શું આ માહિતી સાચી છે? જોઈએ. તો અહીંયા આગળ પહેલા ગણ ડિફાઇન કરી દઈએ. તો ધારો કે ગણ A અહીંયા આગળ લખી દઉં. તો ગણ A આવશે એ પ્રકારના મોટરના માલિકો એ પ્રકારની મોટરના માલિકોનો ગણ. B આવશે અહીંયા આગળ. તો B પ્રકારની મોટરના માલિકોનો ગણ ચેક કરી લઈએ.
હવે અહીંયા આગળ નંબર ઓફ એ આપેલા છે એ લખી દઈએ પહેલા તો નંબર ઓફ એ બરાબર એમાં ટોટલ 400 લોકો છે કે જેમની જોડે એ પ્રકારની મોટર છે બી એટલે કે બી પ્રકારની મોટર હોય એવા કેટલા વ્યક્તિઓ છે તો કે 200 આગળ અને 50 વ્યક્તિઓ એવા છે કે જેમની જોડે એ અને બી બંને પ્રકારની મોટર છે એટલે કે a છેદ b બરાબર 50 અને પહેલું વાક્ય 500 વ્યક્તિઓની જોડે સર્વે કર્યો છે અને એમાંથી ઇન્ફોર્મેશન મળી તો એનો મતલબ થયો 500 એ શું થયું તો કે નંબર ઓફ યુ તો અહીં આગળ નંબર ઓફ યુ બરાબર થયા 500 વ્યક્તિઓ બરાબર છે ચાલો પહેલા a યોગ b શોધી લઈએ બરાબર છે તો હવે નંબર ઓફ a અને b નો યોગગણ તો સૂત્ર આપણી જોડે છે નંબર ઓફ a પ્લસ નંબર ઓફ b માઈનસ નંબર ઓફ a છે હવે નંબર ઓફ a તો આપણે જાણીએ છીએ 400 નંબર ઓફ b જાણીએ છીએ 200 અને a છેદ b જાણીએ છીએ 50 કેટલા થાય 400 ને 200 600 600 માંથી 50 ગયા તો અહીંયા આગળ મળે 550 શું એવું ક્યારે શક્ય છે કે સાર્વત્રિક ગણ કરતા a યોગ b માં ઘટકો વધારે હોય શક્ય જ નથી અહીંયા આગળ u માં 500 ઘટકો છે પણ a યોગ b માં 550 ઘટકો છે તો therefore number of u is less than number of a યોગ b પણ આ શક્ય નથી બરાબર છે તો એનો મતલબ આપેલ માહિતી સાચી નથી અથવા તો ખોટી છે તો આપેલ માહિતી સાચી નથી ઓકે આ આપણો આવી ગયો આન્સર બહુ સરળ દાખલો હતો બરાબર છે નેક્સ્ટ આપણે દાખલો લઈએ છે સ્વાધ્યાય 1 નો 13મો દાખલો આ પણ ખૂબ સરળ છે એક શાળાના 600 વિદ્યાર્થીઓના સર્વેક્ષણ અહીંયા આગળ કુલ 600 વિદ્યાર્થીઓની સર્વેક્ષણ એટલે સર્વે કર્યો અને વિદ્યાર્થી કેટલા છે 600 150 વિદ્યાર્થીઓ ચા પીતા હતા એટલે ચા પીનારા વિદ્યાર્થીઓ 150 225 કોફી પીતા હતા એટલે 225 વિદ્યાર્થી એવા છે જે કોફી પીવે છે આગળ 100 વિદ્યાર્થી ચા અને કોફી બંને પીવે છે બરાબર છે એટલે છેદ ગણાઈ ગયો હવે તો કદાચ ક્લિયર થઈ ગયું હશે આગળ કોફી અને ચા બંને પૈકી કંઈ પણ ન પીતા હોય તેવા વિદ્યાર્થીઓ આપણે શોધવાના છે તો પહેલા ઇન્ફોર્મેશન ગણ ડિફાઇન કરી દઈએ તો પહેલા ગણ જોઈ લઈએ ધારો કે ગણ એ તો ચા પીનારા વિદ્યાર્થીઓનો ગણ બી આવશે કોફી પીનારા વિદ્યાર્થીઓનો ગણ કોફી પીવે તેવા વિદ્યાર્થીઓનો ગણ ઇન્ફોર્મેશન લખી દઉં તો નંબર ઓફ એ એટલે ચા પીનારા કેટલા વ્યક્તિ છે તો નંબર ઓફ એ બરાબર ચા પીતા હોય તેવા 150 વ્યક્તિ કોફી પીતા હોય એવા 225 વ્યક્તિ એટલે નંબર ઓફ બી બરાબર 225 વ્યક્તિઓ હવે બંને ચા અને કોફી બંને પીતા હોય તેવા વિદ્યાર્થીઓ 100 છે તો અને નંબર ઓફ a છેદ b બરાબર 100 બરાબર છે બહુ સરળ દાખલો થઈ ગયો અને કુલ કેટલા વિદ્યાર્થીઓ છે તો કે 600 તો 600 વિદ્યાર્થી છે તો આને a યોગ b ના કહેવાય ઓકે આને a યોગ b કહી શકાય નહીં જો અહીંયા આગળ એવું આપ્યું હોય કે 600 વિદ્યાર્થી પૈકી દરેક વિદ્યાર્થી કોઈ એક પીણું પીવે છે તો એને a યોગ b કહી શકાય અને જો 600 વિદ્યાર્થીઓ પર સર્વે કર્યો છે એટલે અહીંયા આગળ આવશે નંબર ઓફ u બરાબર 600 ચાલો હવે વેન આકૃતિ દોરી દઈએ ખૂબ સરળ દાખલો છે વેન આકૃતિ જોઈ લઈએ બે જ ગણ આપેલા છે a અને b તો આપણો થઈ ગયો ગણ a અને આ થઈ ગયો ગણ b અહીંયા લખી દઉં છું a અહીંયા લખ્યા મેં b શરૂઆત કરીએ છેદ ગણ ચાલો a છેદ b કુલ 100 વિદ્યાર્થી છે કે જે ચા અને કોફી બંને પીવે છે આગળ નંબર ઓફ b આપ્યા છે 225 એટલે b વાળું જે વર્તુળ છે એમાં કુલ 225 ઘટકો જોઈએ 100 તો ઓલરેડી આવી ગયા છે
તો બાકી વધ્યા 125 ઘટકો. ઓકે, હવે ગણ A ની વાત કરીએ તો ગણ A વાળું જે વર્તુળ છે આમાં 150 ઘટકો જોઈએ. 100 ઓલરેડી છે તો અહીંયા આગળ થઈ ગયા 50 ઘટકો. સરવાળો કરો બધાનો તો આપણને શું મળશે? A અને B નો યોગગણ સરવાળો કેટલો થાય? 100 + 125 225. 225 + 50 275 વ્યક્તિ એવા છે, 275 વિદ્યાર્થી એવા છે કે જેમને ચા, કોફી અથવા બંને પીવે છે. બરાબર. હવે અહીંયા આગળ સર્વે કેટલા લોકોનો કર્યો છે? 600 લોકોનો. તો આના પરથી તો આપણને એટલી જ ઇન્ફોર્મેશન મળી કે હજુ આપણી જોડે 275 વિદ્યાર્થીઓની જ માહિતી છે. બરાબર છે? 275 વિદ્યાર્થીની માહિતી. તો બાકી કેટલા વધ્યા? તો કે બાકી વધ્યા 325. તો આ વિદ્યાર્થીઓ શું? તો કે આ વિદ્યાર્થીઓને ચા કે કોફી બંનેમાંથી એક પણ પીણું પીતા નથી. એટલે કોફી અને ચા બંને પૈકી કંઈ પણ નહીં પીનારા વિદ્યાર્થીઓ કેટલા થયા? 325. અહીંયા આગળ સેટ લખી દઉં તો અહીં નંબર ઓફ A યોગ B બરાબર 50 + 100 + 125 બરાબર 275. બરાબર છે. અને નંબર ઓફ U એ તો 600 છે જ, તો U માંથી 275 બાદ કરીએ તો therefore વાક્ય લખી દઉં છું પહેલા કોફી અને ચા બંને પૈકી કંઈ પણ નહીં પીનારા વિદ્યાર્થીઓની સંખ્યા બરાબર નંબર ઓફ U માંથી A યોગ B ના ઘટકોને બાદ કરવા પડે. તો નંબર ઓફ U 600 માંથી બાદ કર્યા 275 તો ફાઇનલ આન્સર આપણને મળ્યો 325 વિદ્યાર્થીઓ કે જે બંનેમાંથી કંઈ પણ પીણું પીતા નથી. નેક્સ્ટ એક્ઝામ્પલ. આ તો ખૂબ જ સરળ છે. સ્વાધ્યાય 1 નો 14મો દાખલો જોઈ લઈએ છે. વિદ્યાર્થીઓના એક જૂથમાં 100 વિદ્યાર્થી હિન્દી ભાષા જાણે છે. 100 વિદ્યાર્થી એવા છે કે જે હિન્દી જાણે છે, 50 એવા છે જે અંગ્રેજી જાણે છે અને 25 બંને ભાષા જાણે છે. તો આ જૂથમાં કેટલા વિદ્યાર્થીઓ હશે? તો ગણ A અને ગણ B આપેલા નથી તો ડિફાઇન કરી દઈએ. ધારો કે A શું થશે? તો કે હિન્દી ભાષા જાણતા હોય, હિન્દી ભાષા જાણતા હોય તેવા વિદ્યાર્થીઓનો ગણ. B આવશે અંગ્રેજી ભાષા જાણતા હોય તેવા વિદ્યાર્થીઓનો ગણ. ઇન્ફોર્મેશન લખી દઉં તો અહીંયા આગળ ઇન્ફોર્મેશન આપી છે હિન્દી જાણતા હોય એવા લોકો. તો 100 વિદ્યાર્થી એવા છે કે જે હિન્દી જાણે છે. નંબર ઓફ B અંગ્રેજી જાણતા હોય તેવા 50 વ્યક્તિ અને 25 વ્યક્તિ એવા છે જે બંને ભાષા જાણે છે. એટલે ગણ A અને ગણ B બંને જગ્યાએ છે. હવે આપણો પ્રશ્ન આ જૂથમાં કેટલા વિદ્યાર્થી હશે? તો સિમ્પલ A યોગ B શોધી લઈએ. તો હવે નંબર ઓફ A યોગ B બરાબર મળ્યા નંબર ઓફ A પ્લસ નંબર ઓફ B માઈનસ નંબર ઓફ A છેદ B. ઘટકો લખી સાદુરૂપ. નંબર ઓફ A 100, નંબર ઓફ B 50 અને A છેદ B પણ 50 કેન્સલ થઈ ગયા. તો અહીંયા આગળ 100 વ્યક્તિઓ એટલે કે આ જૂથમાં કુલ 100 વિદ્યાર્થીઓ હશે. તો અહીંયા આગળ છેલ્લું વાક્ય લખી દઈએ. તો therefore આ જૂથમાં 100 વિદ્યાર્થીઓ હશે. ઓકે, બહુ સરળ દાખલાઓ હતા આજના ટોપિકમાં. કમ્પ્લીટ દાખલા કરજો. ખાસ પેલો એક દાખલો હતો ન્યૂનતમ A છેદ B માં કેટલા આવે એને ખાસ 2 વખત લખવાનો. કાલે બીજા થોડા કુલ પ્રશ્નો જોઈશું. કાલનો ટોપિક આજના કરતા પણ ખૂબ અગત્યનો છે એટલે ખાસ કાલના માટે ધ્યાન રાખજો. ઓકે.